ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નૂડલ્સ અને પાસ્તા ભૂલાવી દેવો ટેસ્ટી નવો બટેટાનો નાસ્તો બનાવીશું. તો બાળકોને તો ખૂબ જ ભાવશે, મોટા લોકોને પણ ખૂબ જ ભાવશે અને આ નાસ્તો ઝટપટ બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે પહેલાં બટેટા બાફવાના છે. તો અહીંયા ગ્રામમાં 400 ગ્રામથી થોડા ઉપર બટેટા છે. નંગમાં 5 મીડિયમ આવા બટેટા છે અને સારી રીતે મેં ધોઈ લીધા છે. પ્રેશર કુકરમાં ઉમેરી 1 કપ પાણી ઉમેરીશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 4 થી 5 વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું. બટેટા અહીંયા આપણે કટ નહીં કરીએ, આખા જ બાફીશું. બટેટા છે એ બહુ વધારે પડતા નથી બાફવાના, એકદમ મશી સોફ્ટ થઈ જાય એવા બટેટા નથી વાપરવાના. જો એટલા બધા વધારે બાફેલા બટેટા તમે વાપરશો તો આગળ તમને એક લોટ આપણે જે વાપરીશું એની બહુ વધારે જરૂર પડશે. એટલા માટે બટેટાના ટુકડા પણ નહીં કરવાના અને આ રીતે આખા રહે એ રીતે જ બટેટાને બાફવાના છે. અને બટેટાને આપણે ઝીણું જે ખમણ હોય એનાથી ખમણીશું. તો આ પ્રોસેસ જ્યારે બટેટા ગરમ ગરમ હોય ત્યારે જ છાલ ઉતારી અને એને ખમણી લેવાના. અને અહીંયા મેશ નથી કરવાના, બટેટાને ખમણી લેવાના છે. તો આપણે અહીંયા બટેટાના ટુકડા મોટા મોટા ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે જે મિશ્રણ બનાવીશું એકદમ સ્મૂથ બની જાય એ રીતે આપણે બનાવવાનું છે. તો બટેટાને આ રીતે થોડા મસળી લઈશું. તો હલકા હજી ગરમ છે. હવે આપણે એમાં કોર્નફ્લોર ઉમેરીશું. તો સફેદ મકાઈનો લોટ, તો અત્યારે મેં 1 કપ જેટલો લીધો છે. થોડો થોડો કરી ઉમેરીશું અને એકદમ સારી રીતે મસળી મિક્સ કરીશું. તો 1 કપ મીન્સ આ 100 ગ્રામ જેટલો મેં અત્યારે કોર્નફ્લોર સફેદ મકાઈનો લોટ ઉમેર્યો. તપકીનો લોટ પણ એને કહેવાય છે. તો આ રીતે એકદમ સારી રીતે મસળી લોટ બાંધીશું. હવે બટેટામાં મોઇશ્ચર કેટલું છે તો અહીંયા મેં બટેટાને બિલકુલ વધારે નથી બફાવવા દીધા. એટલા માટે 1 કપ જેટલો પણ હું કોર્નફ્લોર ઉમેરું તો પણ ચાલે, પણ મેં ઉપર 1/4 કપ જેટલો કોર્નફ્લોર ઉમેર્યો અને પછી એમાં થોડું અમથું પાણી ઉમેરીશું. એટલે થોડો જે આપણે કોર્નફ્લોર અને બટેટા બે મિક્સ કર્યું તો એના લીધે થઈને એમાં ક્રેક્સ ન આવે અને થોડું પાણી ઉમેરીશું અને એકદમ સ્મૂધ એવો લોટ થઈ જશે. અહીંયા તમને 125 ગ્રામ જેટલો વજનમાં કોર્નફ્લોરની જરૂર પડશે. આ રીતે સ્મૂથ થઈ જાય એટલે થોડું અમથું તેલ આ રીતે લોટને લગાવી અને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. હવે આ મિશ્રણમાં આપણે મીઠું અત્યારે નથી ઉમેરવાનું. મીઠાનું પાણી બટેટા સાથે મિક્સ થઈ અને એકદમ સોફ્ટ થઈ જાય એટલે મીઠું આપણે લાસ્ટમાં સિઝનિંગમાં જ વાપરીશું. હવે આ રીતે લોટમાંથી એક સરખા લુવા કરી લઈશું. આ રીતે તમારે જેવા નાના મોટા બનાવવા હોય એ શેપમાં તમે એના લુવા કરી લેવાના. હવે આ રીતે એનો સ્મૂથ ગોળો કરી લઈશું. અને અહીંયા મેં કાચની બોટલ લીધી છે, તમે પ્લાસ્ટિકની પણ લઈ શકો છો. એને એકવાર આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાની અને પછી આ રીતે પ્રેસ કરશો એટલે આવો શેપ આવી જશે. તો આ રીતે બધા ગોળા મેં વાળી લીધા છે અને આ રીતે આપણે બોટલનો આ રીતે શેપ આપી અને આ રીતે આપણે બધા બટેટાના નાસ્તા તૈયાર કરી લઈશું. અહીંયા તમને લાગે આ થોડું ચીકણું હોય તો તમારે હાથ પર તેલ લગાવવાનું, બોટલ પર જરૂર લાગે તો એમાં પણ પાછું એકવાર તેલ લગાવી દેવાનું. તો આ રીતે મેં હવે તૈયાર કરી લીધા છે. હવે આપણે એને બાફીશું. બાફવા માટે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતે પાણી ઉકળવા લાગે ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું અને આ રીતે બનાવેલા બટેટાનો નાસ્તો છે એ બધા જ ઉમેરી દઈશું. તો અત્યારે જ્યારે તમે એને ઉમેરશો ત્યારે એ આ રીતે નીચે બેસેલા હશે. જેમ એ થઈ જશે એમ આ રીતે ઉપર ફ્લોટ કરવા લાગશે. તો લગભગ 2.5 થી 3 જ મિનિટમાં બફાય અને ઉપર આ રીતે તરવા લાગશે. તો ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. બસ આ રીતે તરવા લાગે એટલે ગેસની આંચ બંધ કરી અને આપણે એને તરત જ હલકું ઠંડુ કરીશું. તો અહીંયા વધારે આપણે હવે એને બફાવા નથી દેવાનું. એટલા માટે એક બાઉલમાં આપણે બરફ આ રીતે તો થોડું ઠંડુ પાણી અને થોડા બરફના ટુકડા ઉમેરી દઈશું અને આ રીતે ગરમ ગરમ જે આ બટેટાનો નાસ્તો છે એને બરફવાળા પાણીમાં ઉમેરી દઈશું. અને માત્ર આપણે એને થોડી સેકન્ડો માટે 10 સેકન્ડ જેવું જ આ રીતે બરફવાળા પાણીમાં રાખીશું. તો જેમ નૂડલ્સ અને પાસ્તા આપણે બાફીએ અને પછી થોડા ઠંડા કરીએ એમ જ થોડા ઠંડા કરવાના એટલે આ અલગ અલગ રહે. તો આ રીતે હવે 10 સેકન્ડ જેવું થઈ ગયું છે. આ રીતે હું એને તરત જ એક પ્લેટ મેં આ રીતે સાઈડમાં રાખી છે, એમાં બધા જ બટેટાના નાસ્તાને કાઢી લઈશ. તો આ રીતે કાઢી લીધા છે. હવે હું એને ચીલી ગાર્લિક ફ્લેવરમાં બનાવી રહી છું. એના માટે એક બાઉલમાં 1 ટીસ્પૂન દળેલી ખાંડ, મીઠું આપણે પહેલાં નથી ઉમેર્યું એટલે આપણે અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 ટીસ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું,
2 ટીસ્પૂન જેટલો સોયા સોસ અને 1/4 કપ જેટલા ડુંગળીના લીલા પાન આ રીતે ઝીણા કટ કરીને, અહીંયા ડુંગળી ન ખાતા હોય તો લીલા ધાણા પણ ઉમેરી શકો છો. હવે આપણે 2.5 ટેબલ સ્પૂન કે પછી તમારે ઓછું તેલ ઉમેરવું હોય તો ઓછું પણ ઉમેરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1.5 ટેબલ સ્પૂન લસણ આ રીતે ઝીણું ઝીણું કટ કરેલું અને 1 થી 2 લીલા મરચાંના ટુકડા આ રીતે ઉમેરી અને ગોલ્ડન લસણ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. અહીંયા લસણ ન ખાતા હોય તો થોડું આદું ઉમેરવાનું અને લીલા મરચાં ઉમેરીને પણ ફ્લેવર આપી શકો છો. તો લગભગ અહીંયા 1 થી 2 મિનિટ જેવું હું એને આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશ. તો હવે થોડું લસણ તમે જોઈ શકો છો ગોલ્ડન થવા લાગ્યું છે. ગેસની આંચ બંધ કરી અને આ ગરમ ગરમ મિશ્રણને જે મિક્સર આપણે મિક્સ કર્યું છે એમાં મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આ રીતે. અને હવે એમાં જે બટેટાનો નાસ્તો છે એ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે કોટ થઈ જાય બધી સાઈડથી એ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો દેખાવે, એકદમ ચટપટો, ખાવામાં ટેસ્ટી, બહુ સારો એવો લાગશે. તો મેં અહીંયા આ ફ્લેવર આપી છે. તમે પાસ્તાની ફ્લેવર પણ આપી શકો છો, હક્કા નૂડલ્સનું ફ્લેવર હોય તો આ રીતે જેમ હક્કા નૂડલ્સ વઘારતા હોય એ રીતે તમારે એને વઘારી અને પછી પણ આ ઉમેરી દેવાના. મંચુરિયન સોસમાં પણ બનાવી શકો. તો ગમે તે ફ્લેવરમાં તમારે બનાવવા હોય એ રીતે બનાવી શકો છો. મેં અહીંયા ચીલી ગાર્લિક ફ્લેવરમાં બનાવ્યું છે. તો એકદમ ટેસ્ટી એવો, જ્યારે તમે ગરમ ગરમ તેલ ઉમેરશો ત્યારે હલકો આ ગરમ રહેશે ખાવામાં. તો આ નાસ્તાને તમે સર્વ કરો. તો જો તમે ક્યારેય આવો બટેટાનો નાસ્તો, અને બાળકોને જો નૂડલ્સ અને પાસ્તા ભાવતા હશે તો આ નાસ્તો ખૂબ જ ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ કોરિયન સ્ટાઇલ ચીલી ગાર્લિક પોટેટોની રેસીપી કેવી લાગી. તો આ એકદમ નવી વાનગી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.